યુએસ અને શું તકલીફ છે તમને? મને આ હાથ ઊંચો નહીં થતો, દુખે છે. દુખે જ તે. આ કરો તો કેટલો ઊંચો હાથ થાય? ઓલો હાથ કરો. આ હાથ કેટલો જાય જુઓ. હા, હવે આ જુઓ ફરીવાર, એટલો જ જાય. પરફેક્ટ ને? બે હાથ ઊંચા જુઓ. કશી નહીં, કશી નહીં, બીક નહીં. કેમ માં? થઈ ગયો. હે? હજુ ઊંચો. હે? હમ. હજી કરો પાછળ. વાહ ભાઈ, ઘણો ઘણો.